માવા કે મિલ્ક પાવડરના ઉપયોગ વગર 10 મિનિટ જેટલા ઓછા સમયમાં 30 રૂપિયા જેટલી ઓછી કિંમતમાં બની જતી રસીલી જ્યુસી વેરાયટી આજ ડિમ્પલ્સ ડિશીસમાં શેર થશે, જેને તમે પ્રસાદમાં બનાવી શકો, કોઈ ગેસ્ટ આવે ત્યારે બનાવી શકો, કંઈ જ મીઠી વસ્તુ ખાવાની ઈચ્છા થાય ત્યારે બનાવી શકો અને નાના મોટા હર વ્યક્તિને પોસાય તેવી વેરાયટી છે. તો જરૂર બનાવવા જેવી આ રેસીપી એકવાર ટ્રાય જરૂર કરજો. તો ચલો રેસીપી શરૂ કરીએ. એન્ડ હા મિત્રો, હનુમાન જયંતીની મારા વાલા વ્યુઅર્સને ખૂબ ખૂબ શુભકામના. તો જેમના માટે ગેસ ફ્લેમ પર કડાઈ રાખેલી છે, તેમાં 1 ચમચી જેટલું દેશી ઘી ઉમેરશું. જો કે તમે ઘીના ઉપયોગ વગર વેરાયટી તૈયાર કરી શકો છો. હવે ઘી આપણું હલકું હલકું ગરમ થાય ત્યારે ગેસની ધીમા ફ્લેમ પર આપણે અડધા કપ જેટલો રવો ઉમેરશું. તમે સૂજી પણ ઉમેરી શકો છો. જો મોટો રવો હોય તો મિક્સર જારમાં એકવાર દળીને ઉપયોગમાં લેવો. હવે આપણે ધીમા ગેસની ફ્લેમ પર આપણો રવો કે સૂજી થોડી લાઇટ ગોલ્ડન કલર પર આવે ને ત્યાં સુધી શેકવાનું છે. અહીંયા આપણે ઘીનો ઉપયોગ ના કરવો હોય તો સીધું ડિરેક્ટલી આપણે રવાને કડાઈમાં ઉમેરી અને શેકી શકીએ છીએ. અને વધારે ઘી ઉમેરવું હોય તો 2 થી 3 ચમચી જેટલું પણ ઉમેરી શકાય. મેં તમને ઓપ્શન આપી દીધા છે. હવે આ રીતે આપણે સતત ચલાવવું જરૂરી છે, નહીં તો રવો છે તે બળવા લાગશે. રવો આપણો લાઇટ ગોલ્ડન કલર પર આવી ગયો છે. તો હવે આપણે અહીંયા લેશું 1 કપ જેટલું નોર્મલ દૂધ. આ નોર્મલ રૂમ ટેમ્પરેચર પર હોય તેવું દૂધ છે. કોઈ ઠંડુ પણ નથી, ગરમ પણ નથી અને ફૂલ ફેટ પણ નથી, નોર્મલ દૂધ છે. હવે આ રીતે આપણે સતત ચલાવીશું, ગેસની ફ્લેમ ધીમી રાખીશું અને આપણું મિશ્રણ છે તે કડાઈને છોડવા ના લાગે, એકદમ સરસ બંધાઈ ના જાય ત્યાં સુધી ચલાવવું જરૂરી છે. નહીં તો રવાની અંદર ગાંઠા પણ પડી શકે છે અને રવો તળિયે બેસીને ખરાબ પણ થઈ શકે છે. એકદમ મિનિટોમાં બની જતી આ મીઠાઈ ખૂબ જ સસ્તી પણ બને છે અને તમને બિના ઝંઝટ બનાવવામાં મજા પણ આવે છે. તમારી ઈચ્છા હોય તો તમે અહીંયા થોડો મિલ્ક પાવડર કે માવાનો ઉપયોગ કરી શકો છો. પણ જો મિલ્ક પાવડર કે માવો ઉમેરવો ના હોય તો તમે આ જ રીતે માત્ર રવામાંથી પણ વેરાયટી તૈયાર કરી શકો છો. હવે જો તમે થોડી જ વારમાં 2 થી 3 મિનિટની અંદર જ આપણો રવો છે તે એકદમ સરસ બંધાઈ ગયો છે, કડાઈને છોડવા લાગ્યો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી લેશું. અને વેરાયટીને એકદમ સ્પંજી તૈયાર કરવા માટે 2 ચપટી જેટલા કુકિંગ સોડા, જેને ખાવાના સોડા કહેવાય, જે આપણે ભજીયામાં ઉમેરીએ ને તે સોડા છે, ઢોકળા બનાવતી વખતે ઉમેરીએ ને તે સોડા છે, તે માત્ર 2 ચપટી ઉમેરેલા છે, જેથી વેરાયટી આપણી અંદરથી એકદમ સ્પંજી તૈયાર થાય. આ રીતે મિક્સ કરી દેશું. અને મિક્સ કર્યા બાદ આપણી આ જે વેરાયટી છે તેને ઠંડી કરવાની છે, તો એક પ્લેટમાં ટ્રાન્સફર કરી દઈશું. તો હવે જો તમારે અહીંયા માવો, મિલ્ક પાવડર, પછી કાજુનો પાવડર, ટોપરાનો પાવડર કંઈ પણ ઉમેરવું હોય તો તમે આ રીતે ઉમેરીને મિક્સ કરી શકો છો. પણ મેં માત્ર રવાથી જ આ વેરાયટી તૈયાર કરી છે, તો એકદમ ઓછા ખર્ચે 30-40 રૂપિયા જેટલા બજેટમાં વેરાયટી તૈયાર થઈ જશે. આપણે એટલો જ રવો, એટલું જ દૂધ અને એટલી જ આપણે સ્વીટ ઉમેરશું કે આપણે 30-40 રૂપિયામાં વેરાયટી તૈયાર થઈ જાય. હવે આ રીતે આપણે થોડી વાર માટે આપણા રવાને મસળી લેશું, જેથી એકદમ સ્મૂધ કન્સિસ્ટન્સીવાળું આપણું બેઝ તૈયાર થાય. અને એકદમ સરસ સ્મૂધ થઈ ગયું છે. તો હવે આપણે લેવાનો અને પછી તેને આ રીતે ગોળ બોલ તૈયાર કરવાનો અને તેને થોડો ચપટો આ રીતે આકાર આપી દેવાનો. હવે જો તમારે કોઈ ડિઝાઇન આપવી હોય તો આ રીતે હું જારાની મદદથી ડિઝાઇન આપી રહી છું. તમે જે મોલ્ડ હોય જેનાથી ડિઝાઇન આપવા માગો છો તે આપી શકો છો, અથવા વિધાઉટ ડિઝાઇન, વિધાઉટ કોઈ પણ પ્રકારના શેપ તમે આ વેરાયટી તૈયાર કરી શકો છો. મેં આટલી વેરાયટી તૈયાર કરી છે. હવે આગળની પ્રોસેસ કરવા માટે ગેસ ફ્લેમ પર તે જ કડાઈમાં આપણે એક ચાસણી તૈયાર કરીશું, જેમાં 1 કપ જેટલી આપણે ખાંડ ઉમેરીશું, સાથે અડધા કપ જેટલું આપણે પાણી ઉમેરશું. અને કલરફુલ વેરાયટી તૈયાર કરવા માટે થોડા ઓરેન્જ ફૂડ કલરના ડ્રોપ્સ ઉમેરીશું. જો કે કલર ઉમેરવો ઓપ્શનલ છે અને જે કલર ઉમેરવો હોય તે ઉમેરી શકો છો.
હવે અહીંયા કોઈ આપણે તારવાળી ચાસણી તૈયાર નથી કરવાની, માત્ર ને માત્ર તેલ જેવું ચીપચીપી ચીકણી તૈયાર થાય ત્યારે આપણે ચાસણી તૈયાર થઈ ગઈ છે તેમ સમજી નીચે ઉતારી લેવી. આ રીતે હું ચેક કરું ને તો અત્યારે મને તેલ જેવું ચીકણું દેખાય છે, મતલબ ચાસણી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી લઈશું. આપણી આ વેરાયટીને ફ્રાય કરવાની છે તો આપણે તેલને મીડિયમ ગરમ કરીશું. જો ઓછું ગરમ થયું હશે તેલ તો વેરાયટી તેલ પી જશે, અને હાઈ ગરમ થયું હશે તો ઉપરથી લાલ અને અંદરથી કાચી રહેશે. તો મીડિયમ ગરમ તેલમાં આપણે થોડો ડો ઉમેરવાનો. ધીમે ધીમે ડો ઉપર આવે તો સમજવાનું તેલનું ટેમ્પરેચર પરફેક્ટ છે. તો આપણે તેલમાં 4 થી 5 વેરાયટી ઉમેરશું, જેથી તેને ફૂલવાની થોડી સ્પેસ પણ મળે. અને હા, હવે આપણી ગેસની ફ્લેમ ધીમી રહેવી જોઈએ, અને આપણી આ વેરાયટી જાતે જ ઉપર તરવા ના લાગે ત્યાં સુધી આપણે ચમચો ચલાવવાનો નથી. પછી આપણે બંને સાઈડ ફેરવતા જશું અને થોડો ગોલ્ડન કલર પર આવે ને ત્યાં સુધી વેરાયટીને ફ્રાય કરીશું. ગુલાબજાંબુ જેટલા ડાર્ક આ વેરાયટીને તૈયાર કરવાની જરૂર નથી, બસ થોડા ગોલ્ડન કલર પર આવે ને પછી આપણે આપણી આ વેરાયટીને બહાર કાઢી લેવાની. પણ તેલનું ટેમ્પરેચર પરફેક્ટ ચેક કરવાનું, ન વધારે હાઈ ન એકદમ ઓછું, અને ગેસની ફ્લેમ તો એકદમ ધીમી જ રહેવી જોઈએ. અત્યારે જો હું તમને એક બહાર કાઢીને બતાવું ને તો બહાર હજી કાઢી જ છે ત્યાં એકદમ તમને ઓઇલ ફ્રી દેખાતી હશે. જો આ વેરાયટી છે ને સરસ તૈયાર થયેલી આ વેરાયટી. તો હવે બહાર કાઢી લેશું. ફ્રાય કરવામાં પણ બિલકુલ સમય નથી લાગતો. 2-3 મિનિટ આપણે રવાને શેકવામાં અને તેનું બેઝ તૈયાર કરવામાં પસાર કર્યો, અને 3-4 મિનિટ આ વેરાયટીને ફ્રાય કરવામાં. બસ 10 મિનિટમાં વેરાયટી તમારી તૈયાર થઈ જશે. તો આ જુઓ અત્યારે બિલકુલ ઓઇલ ફ્રી છે. હવે તેને બહાર કાઢી લેશું અને બીજી બેચને આપણે ફ્રાય કરવા માટે તેલમાં રાખી દઈશું. હવે આપણે ચાસણી છે તેમાં આપણે એલચીના દાણા ઉમેરીશું. તમે એલચી પાવડર ઉમેરી શકો છો. મેં અત્યારે શા માટે ઉમેરી, કોઈ પણ મીઠી વસ્તુની અંદર થોડી હલકી ચાસણી ગરમ હોય ત્યારે તમે જાયફળ અથવા એલચી પાવડર ઉમેરશો ને તો તેની સ્મેલ જ્યાં સુધી વેરાયટી પૂરી નહીં થાય ત્યાં સુધી સરસ આવશે. બસ એટલા માટે મેં લાસ્ટમાં એલાયચીના દાણા ઉમેરેલા છે. હવે આપણી ચાસણી થોડી હલકી ગરમ હોય ને ત્યારે જ આ આપણે તળેલા જે આપણા વેરાયટીના બોલ્સ કહી શકાય તે આપણે ઉમેરી દઈશું અને તેને ડૂબાડી દઈશું. મેં આ રીતે બંને બેચ ફ્રાય કરીને આપણી આ વેરાયટીને ડૂબાડીને રાખી છે. તો હવે આપણે તેને 30 મિનિટ માટે ચાસણીમાં જ રાખશું તો સરસ મજાની ચાસણી એબ્ઝોર્બ થઈ જશે. તો 30 મિનિટ પછી વેરાયટી આપણી થોડી ફૂલીને ડબલ થઈ ગઈ છે અને એકદમ જ્યુસી તૈયાર થઈ છે. બનાવવાનો સમય માત્ર 10 મિનિટ છે. 30 મિનિટ માત્ર આપણે ચાસણીમાં આ વેરાયટીને જ્યુસી બનાવવા માટે રાખેલી છે. તો આમ જોવા જઈએ તો આપણો તો માત્ર 10 મિનિટ જેવો જ સમય છે, બાકીની 30 મિનિટ તે જાતે લઈ લે છે. તો વેરાયટી કેવી લાગી મને કોમેન્ટમાં ફીડબેક જરૂર શેર કરજો. આ વેરાયટીનું નામ શું આપી શકાય તે પણ મને જરૂર કોમેન્ટ કરજો. ફરી મળીશું નવી જ હેલ્ધી એન્ડ ઇન્ટરેસ્ટિંગ રેસિપી સાથે. ત્યાં સુધી સ્ટે હેલ્ધી, સ્ટે હેપી, ટેક કેર.